હેલો બહેનો, કેમ છો? બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પોચા અને ટેસ્ટી એવા દૂધીના થેપલા. જો તમારા થેપલા પોચા રૂ જેવા ના બનતા હોય તો મારી આ રેસીપી છેલ્લે સુધી જોજો, કેમ કે મારી આ રીતથી બનાવશો તો તમારા થેપલા પણ પોચા રૂ જેવા બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે એક કઠોળ લઈશું, તેમાં એક બાઉલ ઘઉંનો ઝીણો લોટ નાખીશું, પછી તેમાં અડધી ચમચી હળદર નાખીશું, 1 ચમચી લાલ કાશ્મીરી મરચું નાખીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી અજમો લઈને તેને મસળીને નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું, 1 ચમચી તલ નાખીશું, 1 ચમચી ખાંડ નાખીશું, પછી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું, પછી 1 ચમચી લીંબુનો રસ નાખીશું, પછી થોડી લીલી તાજી કોથમીર એડ કરીશું. ત્રણ ચમચી તેલ નાખીશું, પછી બધું હલાવીને મિક્સ કરી દઈશું. હવે એક બાઉલ જેટલી છીણેલી દૂધી એડ કરીશું. હવે દૂધીના છીણને લોટ સાથે મિક્સ કરી દઈશું. દૂધીને છીણતા પહેલા ચાખીને દૂધી વાપરવી, કેમ કે કોઈ વાર દૂધી કડવી પણ નીકળે છે, એટલે દૂધીને ચાખવી જરૂરી છે. હવે આપણે થોડું થોડું કરીને પાણી ઉમેરવાનું. દૂધીમાં પાણીનું પ્રમાણ વધુ હોવાથી પાણીની જરૂર પૂરતું જ રેડવાનું, જેથી કરીને આપણો લોટ ઢીલો ના થઈ જાય, તેનું ધ્યાન રાખવાનું. તો આવી રીતે થેપલાનો લોટ બાંધવાનો, આવી રીતે થોડો કઠણ રાખવાનો, કેમ કે થેપલાનો લોટ ધીમે ધીમે ઢીલો થતો હોય છે, એટલે લોટ કઠણ હોય તો વારવામાં સરળ પડે છે. પછી તેમાં 1 ચમચી તેલ રેડીને લોટને મસળી દઈશું. તો જુઓ, આપણો થેપલાનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એક તવો લઈશું, તેને ગરમ કરવા મૂકીશું. પછી એક ગુલ્લું લઈને આવી રીતે કોરા લોટનું વટામણ લઈને વણી લઈશું. હવે આપણો તવો ગરમ થઈ ગયો છે. હવે આપણે તવા ઉપર થેપલાને શેકવા મૂકીશું. એક બાજુ શેકાઈ ગયા પછી તેને પલટાવી દઈશું. પછી તેની ઉપર તેલ લગાડી દઈશું. પછી બીજી બાજુ શેકાઈ ગયા પછી તેની ઉપર પણ તેલ લગાડી દઈશું. પછી તેને ધીમે ધીમે લાલાશ પડતો થાય ત્યાં સુધી શેકાવા દઈશું. તો જુઓ, આપણું થેપલું બનીને રેડી થઈ ગયું છે. તો આપણે આવી રીતે બધા થેપલાને બનાવી દઈશું. તો જુઓ, આપણા દૂધીના થેપલા ખાવા માટે તૈયાર થઈ ગયા છે. આ થેપલાને તમે ચા સાથે કે દહીં સાથે કે કોઈ પણ આચાર સાથે ખાઈ શકો છો. આ થેપલા 7 થી 10 દિવસ સુધી સારા અને પોચા રહે છે.
જેથી કરીને તમે પ્રવાસમાં પણ લઈ જઈ શકો છો અને નાના બાળકોને લંચમાં પણ આપી શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.